તો આજે આપણે બનાવવાના છે કે ઇન્સ્ટન્ટ ફાલુદા જે પેકેટ આવે છે એ ફાલુદા બનાવવાના છે। અને આ એક આપણે એક જોઈએ તો એક્સપેરિમેન્ટ છે કે આપણે આ અનુભવ કરવાનો છે કે આમાંથી ફાલુદા કેવા બને છે। કારણ કે હું પણ આ પેકેટ પહેલી વાર લાવી છું તો મને થયું કે હું મારી સાથે સાથે બીજા લોકોને પણ શેર કરું કે આ પેકેટમાંથી ફાલુદા બનાવીએ તો સારા બને કે ના બને। આપણે બારે જે ફાલુદા ખાતા હોય છે એવા જ હોય છે કે નથી હોતા। તો આપણે બનાવશું અને આમાં જે કાંઈ માપ આપેલું છે એ પ્રમાણે જ માપ લઈશું અને પછી જોઈએ કે આપણે બારે જે ફાલુદા ખાઈએ એ પ્રમાણના હોય છે કે નહીં, સારા બને કે નહીં, બધું જ હું તમારી સાથે શેર કરીશ। તો વિડીયો આખો જોજો, જરૂર જોતા રહેજો તો તમને પણ જાણવા મળશે કે આ પેકેટ લવાય કે ન લવાય। મેં પણ પહેલી જ વાર લીધું છે તો જોઈએ હવે કે કેવો આનો અનુભવ રહે છે, સારો કે ખરાબ। આપણે આમાં જે કાંઈ માપ આપેલું છે ને, અહીંયા રેસીપી આપેલી જ છે આખી, તો એ જે કાંઈ માપ આપેલું છે એ પ્રમાણે જ આપણે બધું લેવાનું છે એટલે આમાંથી પરફેક્ટ ફાલુદા થાય કે નહીં આપણને ખબર પડે। તો ચાલો આપણે બનાવી લઈએ ફાલુદા। તો પેકેટમાં લખેલું છે એ પ્રમાણે આપણે આ 1 લીટર દૂધ લીધું છે। આ જે પેકેટનું દૂધ આવે છે એ જ છે। અને હવે આપણે એમાં એડ કરવાનું છે 1 ગ્લાસ પાણી। એમાં આપેલું છે એ પ્રમાણે જ છે આ બધું। તો 1 ગ્લાસ પાણી એડ કરવાનું છે અને હવે આને આપણે ગેસ ઉપર ગરમ કરવાનું છે। તો હવે આપણે આ દૂધને ગેસ ઉપર રાખી દીધું છે અને આ દૂધ ઉકળે ત્યાં સુધી આને ગરમ કરવાનું છે, એ પછી આગળની પ્રોસેસ કરીએ। તો દૂધ ગરમ થાય છે તો ત્યાં સુધીમાં હું તમને આની થોડી વાત કરી લઉં કે આ પેકેટમાંથી આપણે 6 ગ્લાસ તૈયાર કરી શકીએ, 6 ગ્લાસ ફાલુદા તૈયાર થાય। અને હવે આપણે આને ખોલીને પણ જોઈએ કે આની અંદર શું શું આવેલું છે। મેં પણ નથી જોયું, હવે તમને બતાવું અને હું પણ જોઈ લઉં કે અંદર શું શું આવેલું છે। તો એક તો જો સેવ દેખાય છે અને કાળા જે દાણા દેખાય છે એ તકમરિયા છે। તકમરિયા જે આવે છે ને ચીકણા હોય અને ઠંડક આપે શરીરને, એ તકમરિયા છે। અને ખાંડ પણ છે અને એની સાથે બીજું શું છે એ ખબર નથી પણ કાંઈ પાવડર છે, સ્ટ્રોબેરી ફ્લેવરનું છે એ બધું। હવે એટલે આમાં તકમરિયા, સેવ, ખાંડ અને બીજો કાંઈ પાવડર છે, હવે કોર્નફ્લોર હશે સાથે કે મિલ્ક પાવડર છે એ કાંઈ ખ્યાલ નથી આપણને। તો આ રીતનું અંદર છે। દૂધ ઉકળી જાય એટલે બસ આ નાખવાનું છે અને અહીંયા આખી રીત આપેલી છે એની રેસીપી કે સૌથી પહેલાં સ્ટેપમાં 1 લીટર દૂધની અંદર 1 ગ્લાસ પાણી નાખવાનું છે અને પછી એને ઉકાળવાનું છે અને એ દૂધ ઉકળી જાય એટલે આપણે આ પેકેટ નાખી દેવાનું છે અંદર અને એને આપણે 10 થી 15 મિનિટ સુધી ઉકાળવાનું છે, જ્યાં સુધી થોડું ક્રીમી ઘટ્ટ ના થઈ જાય ને ત્યાં સુધી। એવું ઘટ્ટ થઈ જાય એટલે ગેસ ઓફ કરી અને પછી એને આપણે ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકવાનું છે, ફ્રીઝરમાં નહીં, ફ્રીજમાં રાખવાનું છે અને ઠંડુ થાય પછી આપણે આને સર્વ કરી શકીએ અને ઉપરથી આઈસ્ક્રીમ એડ કરી શકીએ। તો દૂધ ઉકળે એટલે હવે બસ પેકેટ નાખી દઈએ અને પછી આપણને ખબર પડશે કે આનો કલર કેવો આવે છે અને કેવું ઘટ્ટ થાય છે, એ બધું જ આપણને જાણવા મળશે। તો આ દૂધ ઉકળી ગયું છે, જો ગરમ થઈ ગયું છે સરસ। હવે આપણે આ પેકેટ એમાં નાખી દઈએ, આખું પેકેટ એમાં નાખી દેવાનું છે। જો આ નાખતાની સાથે જ પિંક કલર સરસ થઈ ગયો, ગુલાબી। અને પેકેટમાં મસાલો તો આ ઘણો બધો છે। હવે આને સતત હલાવતા રહીશું અને થોડોક તાપ આપણે ધીમો રાખવાનો છે અને હલાવતા જ આને ઉકાળવાનું છે। તો આ દૂધ જેમ જેમ ઉકળશે ને ઘટ્ટ થશે ને એમ સાથે સાથે જ આ સેવ પણ પાકતી જશે, સેવ પણ સાથે પાકી જવી જોઈએ ત્યાં સુધી આને ઉકાળવાનું છે। એટલે ઓછામાં ઓછી 10 મિનિટ તો થશે જ અને 10 મિનિટમાં જો થોડું ઘટ્ટ ના થાય તો 15 મિનિટ સુધી રાખવાનું, એવું આ પેકેટમાં આપણે આપેલું છે કે 10 થી 15 મિનિટ આને ઉકાળવાનું, જ્યાં સુધી ઘટ્ટ ના થાય ને ત્યાં સુધી।
તો આને હલાવતા રહીશું એટલે નીચે બેસી ના જાય કે ચોટી ના જાય એ ધ્યાન રાખવું પડે. આમ તો સુગંધ તો આની સરસ આવે છે અને કલર એ સરસ આવ્યો છે, પણ હજી આ પૂરેપૂરી આખી રેસીપી બની જાય પછી આપણને સાચો ખ્યાલ આવે કે કેવું બને છે. આમ તો લાગે છે તો સારું કે સારું જ બનશે, જોઈને તો એવું લાગે છે. તો આને 10 મિનિટ આપણે ઉકાળતા રહીને આ રીતે હલાવતા રહીશું. 10 મિનિટ થઈ ગઈ છે અને આ ઉકળી અને ઘાટું થઈ ગયું છે થોડું. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. હવે આને જ્યાં સુધી રૂમ ટેમ્પરેચર પર ઠંડુ ના થઈ જાય ત્યાં સુધી રાખી અને પછી ફ્રીજમાં રાખી દઉં. તો હવે ઠંડુ થઈ ગયું છે, રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે. તો હવે આને હું ફ્રીજમાં રાખી દઈશ અને 2 કલાક સરસ એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે આને આઈસ્ક્રીમ સાથે સર્વ કરશું. તો ફાલુદા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આને આઈસ્ક્રીમ સાથે આપણે સર્વ કરી લઈએ. દેખાવમાં તો લાગે છે કે સારા છે, હવે ટેસ્ટ કરીને પછી ખબર પડશે કે કેવા થયા છે. તો આપણે વેનીલા ફ્લેવરની આઈસ્ક્રીમ લીધી છે, તો એની સાથે આપણે સર્વ કરશું. તો આપણે થોડી આઈસ્ક્રીમ મૂકશું, 1 ચમચી જેટલી. જોઈને તો સરસ લાગે છે, તો હવે ટેસ્ટ કરીને પણ હું કહું તમને કે કેવું લાગ્યું. આ એકદમ સરસ હો, બહુ સરસ લાગ્યું. હજી એક બીજી ચમચી લઈ. તો આ પેકેટના ફાલુદા બહુ સરસ બન્યા. તમે પણ બનાવજો અને ટ્રાય કરજો, બહુ સરસ બને છે. અને આમાં ઘણા બધા ફ્લેવરના પેકેટ આવે છે, મેંગો અને કેસર, પિસ્તા, આ સ્ટ્રોબેરી ફ્લેવર છે પણ બહુ મસ્ત છે. તો તમે બનાવજો અને પછી કહેજો મને કમેન્ટમાં કે કેવું લાગે છે.